ફૂલ ઓન મસ્તી ચાલે છે. લોકો મસ્ત મજાનો શરબત પીને આવ્યા છે અને શરબતનો હવે નશો ચડ્યો છે. તો એકચ્યુઅલી હમણાં બ્રિજ છે લંડન બ્રિજ, દેન એની બાજુમાં છે ટાવર બ્રિજ, જેના જે આખો રોડ બંધ છે, ક્લોઝર છે. બહુ પબ્લિક છે, બહુ પબ્લિક છે. આઈ બીકોઝ ધીસ ઇઝ ધ બેસ્ટ પ્લેસ ટુ વોચ ફાયરવર્ક્સ હિયર. એઝ ફાર એઝ આઈ નો કે ત્યાં એ જે બ્રિજ છે તે બ્રિજ બંધ છે આજના દિવસે. કોઈ પબ્લિક હમણાં નથી જતી. આઈ થિંક ચાલુ છે, બટ મને એવું કહેવામાં આવેલું કે કોઈ નથી, એ બ્રિજ ક્લોઝ રહેશે આજે. ત્યાં ચાલુ છે. તો આઈ થિંક હું આ બ્રિજને ક્રોસ કરીને સામેના ત્યાં આખો પાથ છે વોકિંગ, તો ત્યાંથી હું ત્યાં જઈશ એન્ડ દેન ડુ ધ સમ ગુડ વર્ક. લોકો અહીંયા પીને જોરદાર આવે.
ઓકે સો એટ દેટ મોમેન્ટ હું હેરો ઓન ધ હિલ છું અને વાગ્યા છે 2. હજુ હું ઘરે પહોંચ્યો નથી. એનું કારણ થોડુંક કોમ્પ્લિકેટેડ છે અને હું આજે ઈચ્છતો હતો કે કંઈ નવું થાય, તો આજે કંઈ નવું થઈ ગયું છે. તો હું નીકળી ગયો હતો વિક્ટોરિયા સ્ટેશનથી એમ 12:30 વાગે. હું પહોંચી જવાનો હતો આપણે શું કહેવાય કે નોર્થવિક પાર્ક 1 વાગ્યા 1:30 વાગ્યા સુધીને. બટ સમથિંગ હેપન એટ વેમ્બલી પાર્ક અને બધી ટ્રેન કેન્સલ થઈ ગઈ. સો હું પછી બેઠ્યો એક ગાડીમાં, મતલબ ટ્યુબમાં, જે ડાયરેક્ટ હેરો જવાની હતી. તો હું એટલીસ્ટ પહોંચ્યો હેરો. હવે અહીંયા એને ખબર પછી કે ટ્રેન 30 મિનિટ સુધીને આવવાની હતી. સો મજા આવી જશે આજે, કંઈ અલગ જ એક્સપિરિયન્સ થયો. હું નહોતું ઈચ્છતો કે એક્સપિરિયન્સ આવો થાય, બટ હા, લાઈફમાં કંઈ એવું થાય તો મને વધારે મજા આવે છે. દેટ ઇઝ આઈ એમ વન્ડરલસ્ટ મેન. સો યા, એન્ડ આઈ થિંક હવે મારે ગુડ નાઇટ કહેવાની સમય આવી ગયો છે. સો ગુડ નાઇટ ગાઈસ, ટેક કેર, હેપી ન્યૂ યર.